તમે જાણો છો હમણાં તહેવાર આવી રહ્યો છે, ફાફડાની સિઝન આવી રહી છે, દશેરા આવી રહ્યા છે. કદાચ માણસ હોય ને તોય એટલા ફાફડા આપણે ન બનાવી શકે સાહેબ. આજે આ મશીનની અંદર ફાફડા કેવી રીતે બને છે બધી જ વસ્તુ હું તમને આખી ડિટેલ્સમાં જણાવીશ. અને નાનાથી લઈને મોટા લગી તમારે જેવા જોઈતા હોય મશીન એવા મળી રહે છે. અને આને વાપરવું બહુ ઈજી છે સાહેબ. ખાલી ઓન કરી દો અને એની અંદર છે કે આપણે ફાફડાનો લોટ તૈયાર કર્યો હોય સાહેબ, એ ફાફડાનો લોટ નાખો એટલે સીધા ફાફડા તૈયાર થઈ જતા હોય છે. આપણે ફાફડાની વાત કરીએ તો ઘણા બધા એમ કહેતા હોય કે મશીનમાં ફાફડા જેવા જોઈએ એવા મળી રહે. હા સાહેબ, ફાફડા તમારે જેવા બનાવવા હોય એવા બને. આયન્સ મશીનરી એકદમ ઇઝી મશીન બનાવ્યું છે. આની અંદર ખાલી ફાવડાનો લોટ નાખવાનો છે. તમારે જેવા બનાવવા હોય પતલા જાડા તમે તમારી રીતે એડજસ્ટ કરી શકો છો સાહેબ. અને આ મશીન જો તમારે લેવું હોય તો અમારી કંપની આયન્સ મશીનરી એકદમ બેસ્ટ કહેવાય છે સાહેબ. અને મશીનની જે કિંમત છે એકદમ વ્યાજબી ભાવમાં અને સારી વસ્તુ મળી રહે છે. અને મશીનની પૂરેપૂરી જવાબદારી ગેરંટી બધું જ હોય છે સાહેબ. તો આજે જ ઓર્ડર કરો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે સાહેબ, અને આજે જ મગાવી લો સાહેબ.